Hello students, in previous lecture we are completing our chapter number 3. Now in today's lecture we are going to start our chapter number 4, which is dividend decision. Let's see what is the meaning of dividend. પહેલા આપણે dividend નો meaning સમજી લઈએ, તેના પછી આપણે સમજીએ કે dividend decision એટલે શું થાય. Let's see dividend. It refers to that part of profit of a company which is distributed by the company among its shareholders. જો ડિવિડન્ડ છે શું છે, એ પ્રોફિટનો એક પાર્ટ છે. કેવા પ્રોફિટનો પાર્ટ છે? કંપની છે, બધા જ એના ટૂંકમાં જે લોસીસ ને બધું રાઇટ ઓફ થઈ જશે, એના પછી જે એનો પ્રોફિટ જે વધશે એ પ્રોફિટને શું કરે છે? ડિસ્ટ્રીબ્યુટ કરશે. કે એની વચ્ચે ડિસ્ટ્રીબ્યુટ કરશે? તો કે શેર હોલ્ડર્સની વચ્ચે, કંપનીના. It is the reward of the shareholders for investment made by them in the share of the particular company. હવે છે આ શેરહોલ્ડર માટે છે એક રિવોર્ડ કહેવામાં આપણે આવે. શું કામ રિવોર્ડ કહેવામાં આવે? તો કે આ છે જે તે શેરહોલ્ડરને એક ટૂંકમાં કહે ને કે પ્રાઇસ તરીકે તો કોઈ ગિફ્ટ તરીકે આપવામાં આવે છે. ક્યારે? જ્યારે એને ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય જે તે કંપનીમાં, તો ને તો જ માત્ર. સપોઝ I have a share of MRF. I have 100 share of MRF. મારી પાસે MRFના 100 શેર છે, તો હું 100 શેર માટે છે એ ઇન્વેસ્ટર છું MRF કંપનીની અંદર. નાવ MRF કંપની અર્ન અ પ્રોફિટ ઇઝ સમ ઓફ 100 કરોડ. 100 કરોડનો MRFને પ્રોફિટ થયો હોય તો MRF બધું લોસ ને બધું રાઇટ ઓફ કરી નાખે, પછી 50 કરોડ એમની પાસે વધતા હોય તો એ લોકો ડિસિઝન લે છે કે ભાઈ અમારા લોકોએ જે ડિવિડન્ડ અમારે ઇસ્યુ કરવું છે, ડિવિડન્ડ અમારે આપવું છે અમારા શેર હોલ્ડર્સને, તો એ શું કરશે કે ડિવિડન્ડ આપશે. ડિવિડન્ડ આપશે એટલે કેવી રીતે આપશે કે તો જેટલા તમારી પાસે શેર્સ તમારી પાસે તમે હોલ્ડ કરેલા હોય, જેટલું ટૂંકમાં તમારું ઇન્વેસ્ટમેન્ટ, એની અમાઉન્ટની અંદર ટૂંકમાં તમને છે એ મળી રહે તમારા ડિવિડન્ડ ટૂંકમાં તમને. સપોઝ સમજી લો કે મારી પાસે 100 શેર હોય તો એ શું કરે કે ભાઈ 100 ડિવાઇડેડ બાય 50 કરોડ છે તો ડાયરેક્ટ ખાલી 50 રાખે, બરોબર છે. તો 20 ટૂંકમાં 2 અથવા 20 ટૂંકમાં જેવી રીતે કંપનીની પોલિસી હોય એ મુજબ છે તમને ડિવિડન્ડ મળવા પાત્ર થાય. એ જે તે શેર હોલ્ડર્સ માટે શું હશે? એઝ આમ કહેવાય કે ઇન્વેસ્ટમેન્ટ જેને કર્યું તેનું એક રિવોર્ડ એને મળશે. નેક્સ્ટ આપણે જોઈએ. The meaning of the term dividend is to be made clear at the outset to examine the relationship between dividend policy and the value of a firm. The term is used in the constant of dividend that is paid to equity shareholders is widely held public limited companies. Dividend is a part of profit. હવે જો આ છે જેટલી પબ્લિક લિમિટેડ જેટલી કંપની હશે એ શું કરશે તો કે એ લોકો ડિવિડન્ડ જનરલી બહાર વધારે પડતું પાડતા હોય પ્રાઇવેટ કરતાં. કારણ કે સેબીના કંપનીઝ એક્ટ 2013 મુજબ કોઈ પણ લો છે અથવા તો કોઈ પણ વ્યક્તિ છે એ કોઈ પણ કંપનીને છે ફોર્સ ના કરી શકે કે તમારે ડિવિડન્ડ બહાર પાડવું જ પડશે. કોઈ એનો ફિક્સ ટાઈમ હોતો નથી. ડિવિડન્ડની અંદર આપણે આગળ એના ટાઈપ્સ જોશું કે ડિવિડન્ડ કયું ડિવિડન્ડ કયા ટાઈપનું ડિવિડન્ડ છે એ ક્યારે બહાર પાડવામાં આવે. હવે સપોઝ એક્ઝામ્પલ તરીકે ઇન્ટ્રીમ ડિવિડન્ડ હોય તો એનું નામ જ શું છે? ઇન્ટ્રીમ એટલે વચગાળાનું ડિવિડન્ડ. 2 AGM જે થશે, 2 AGMની વચ્ચેનો જે સમયગાળો હોય એની વચ્ચે છે ગમે તે કંપની છે એ બહાર પાડી શકે ઇન્ટ્રીમ ડિવિડન્ડ. બટ મસ્ટ બી કીપ ઇન માઇન્ડ ધીસ થિંગ ઇઝ ધેટ કે ક્યારે બહાર પાડી શકશે ડિવિડન્ડ? જ્યારે પ્રીવિયસ યરનો કંઈ લોસ હશે અથવા તો કરંટ યરનું કંઈ ટૂંકમાં એવી અમાઉન્ટ કંઈ લોસની એવી અમાઉન્ટ હશે એ બધું રાઇટ ઓફ કરી દેવાનું સૌથી પહેલાં. એના પછી જે અમાઉન્ટ વધે એના ઉપર જ કોઈ પણ કંપની ડિવિડન્ડ બહાર પાડી શકે. અને અકોર્ડિંગ ટુ કંપનીઝ એક્ટ 2030 અમેન્ડમેન્ટ 1 જૂન 2016 એક અમેન્ડમેન્ટ મુજબ છે એ કોઈ પણ વ્યક્તિ, બરોબર છે, કોઈ પણ કંપનીને ફોર્સ કરી શકશે નહીં કે ડિવિડન્ડ તમે બહાર પાડો, ઇસ્યુ કરો. ડિવિડન્ડ ઇસ્યુ કરવું એ ફૂલ્લી રાઇટ છે જે તે કંપનીના એમડી પાસે અથવા તો જે તે કંપનીની બોર્ડ ઓફ ડિરેક્ટરમાં છે. ઇસ્યુ કરવું કે ના કરવું, ઇસ્યુ કરવું તો ક્યારે કરવું, અને માત્ર ને માત્ર ત્યારે જ ઇસ્યુ થશે કોઈ પણ કંપનીની અંદર ડિવિડન્ડ કે જ્યારે એને બધા જ લોસને રાઇટ ઓફ કરી નાખેલા હશે. અને કદાચ જો રાઇટ ઓફ થઈ ગયા હોય તોય સમજી લો પ્રોફિટ એની પાસે વધતો હોય તો બી ઇટ્સ ડિપેન્ડ ઓન ધ કંપનીઝ બોર્ડ ઓફ ડિરેક્ટર ઓર સિનિયર લેવલ મેનેજમેન્ટ. They wanted to issue dividend or not. If they not, then no one can force them. And if they want, then they can go for it. Next જોઈએ આપણે. So some factor affecting the dividend decision. Let's see. First is legal provision.
હવે જો ફેક્ટર અફેક્ટિંગ ડિવિડન્ડ ડિસિઝન કઈ રીતે કે અમુક કંપનીની અંદર છે એવી કે અમુક લીગલ એવી પ્રોવિઝન એ લોકો બનાવેલી હોય, તો કંપનીઝ એક્ટની અંદર પ્રોવિઝન સાથે થોડીક આમ મિસમેચ કેવી રીતે થતી હોય તો શું થાય તો કે ત્યારે છે અમુક ડિવિડન્ડ ઇસ્યુ કરવાની અંદર છે અમુક વાર તકલીફ રહેતી હોય. એટલા માટે છે કોઈ પણ કંપનીને છે એ જ્યારે પણ જો ડિવિડન્ડ કે કાંઈ પણ ઇસ્યુ કરવું, કેટલા પ્રમાણમાં કરશે, કેવી રીતે કરશે, કેટલા લોકોને કરશે, કેટલા પર્સન્ટેજથી કરશે, આ બધી વસ્તુ છે જે તે કંપનીએ પોતાના એઓએની અંદર છે, ડિવિડન્ડ પોલિસીની હેડની અંદર છે પોતાની ટૂંકમાં પ્રોવિઝન એને બનાવેલી હશે. એઓએ મીન્સ કે આર્ટિકલ ઓફ એસોસિએશન. જ્યારે કોઈ પણ કંપની છે રજિસ્ટર કરવાની હોય ત્યારે એમઓએ ને એઓએ બે છે મસ્ટ બી નીડેડ ડોક્યુમેન્ટ છે. ત્રીજું છે પ્રોસ્પેક્ટસ. એમઓએ એટલે મેમોરેન્ડમ ઓફ એસોસિએશન, એઓએ એટલે આની અંદર રૂલ્સ ને રેગ્યુલેશન લખેલા હશે. દેન આફ્ટર છે પ્રોસ્પેક્ટસ. તો આ ત્રણ જે ડોક્યુમેન્ટ રહે મસ્ટ બી નીડેડ ડોક્યુમેન્ટ છે, તમારે સબમિટ કરવા પડે જ્યારે પણ છે કંપનીને રજિસ્ટર કરવાની હોય ત્યારે. તો પહેલું છે લીગલ પ્રોવિઝન. તો લીગલ પ્રોવિઝન જો અમુક એવી પ્રોવિઝન લખેલી હોય તો એ પણ એક ફેક્ટર અફેક્ટિંગ થઈ શકે ડિવિડન્ડને. મેગ્નિટ્યુડ ઓફ અર્નિંગ. હવે અર્નિંગ જે છે તમારી વધારે પડતી ફ્લક્ચ્યુએટિંગ ટ્રેન્ડની અંદર રહેતી હોય, એક સરખી આમ રહેતી હોય કે ભાઈ એક યર પ્રોફિટ તો બીજા યર એનાથી થોડોક વધારે પ્રોફિટ, ત્રીજા યર એનાથી થોડોક વધારે પ્રોફિટ. મીન્સ કે જે ટ્રેન્ડ જે અપવર્ડ ટ્રેન્ડ હોય તો છે તમને છે એટલું બધું ડિવિડન્ડ દેવામાં તમને કામ કહે કે ભાઈ આટલા વર્ષ સુધી જો આપણે આવી રીતે પ્રોફિટ કરતા રહીશું તો આ યર આપણે છે ડિવિડન્ડ આપશું. પણ જો એમ રહેતું હોય કે ભાઈ ફર્સ્ટ યર પ્રોફિટ થયો, સેકન્ડ યર લોસ, થર્ડ યર પ્રોફિટ, ફોર્થ યર નથી થોડો પ્રોફિટ ને ફિફ્થ યર પાછો લોસ, સિક્સ યર પાછો લોસ, તો જે ફ્લક્ચ્યુએટિંગ જે ટ્રેન્ડ હોય અથવા તો ડાઉનવર્ડ ટ્રેન્ડ હોય તો તેની અંદર છે આ તો અર્નિંગ મીન્સ કે જે પ્રોફિટ જે જોઈએ કહેવાય ને કે કામ સ્ટેબલ ના હોય કે આટલો તો પ્રોફિટ મળશે તો ત્યારે છે એક ફેક્ટર અફેક્ટિંગ થઈ શકે. ડિઝાયર ટુ શેર હોલ્ડર. હવે છે ડિઝાયર ટુ શેર હોલ્ડર એટલે શું કે જો ક્યારે પણ ડિવિડન્ડ બહાર પાડવાનું હોય ત્યારે એજીએમની અંદર જે બોર્ડ ઓફ ડિરેક્ટર જે લોકો હોય એ લોકો એજીએમની અંદર અનાઉન્સ કરતા હોય કે આપણે છે ડિવિડન્ડ ઇસ્યુ કરવું છે. તો તે લોકો ત્યારે શું કરતા હોય, જેટલા શેર હોલ્ડર હોય એની પાસેથી વોટિંગ રાઇટ મંગાવતા હોય. વોટિંગ એવું કે ભાઈ ડિવિડન્ડ ઇસ્યુ નથી કરવું, તમે છે કંપનીની અંદર એક્સપાન્શન માટે તમે છે એ રૂપિયાને લગાવી દો જેટલો પણ પ્રોફિટ આપણી પાસે વધેલો છે. તો આ પણ એક ફેક્ટર અફેક્ટિંગ છે કે શેર હોલ્ડરને ઈચ્છા છે જે તે ડિવિડન્ડ લેવાની કે નથી. જો ના હોય તો એ શું કરે, કંપની છે એટલા રૂપિયાને છે પોતાના બિઝનેસમાં પાછા રાખી દે. બિઝનેસમાં રાખીને શું કરશે જે તે કંપની, તો કાંઈ એક્સપાન્શન કરવું હોય તો એવી એક વસ્તુની અંદર યુઝ કરી શકે. નેચર ઓફ ઇન્ડસ્ટ્રી. આ એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ થઈ જાય, નેચર કેવો છે જે તે ઇન્ડસ્ટ્રીનો કોઈ પણ વસ્તુ પાછળ. સપોઝ કે સમજી લો જે તે કંપની છે એનો નેચર હોય કે ભાઈ કેમિકલ નેચર છે એનો, કે કેમિકલ નેચરની કોઈ પણ પ્રોડક્ટ બનાવતી હોય. હવે એ છે એ કંપની બહુ થાય કે ભાઈ અમારે હવે સિઝન આવે છે તો અમારે એસી પણ બનાવવા છે, તો આ શું થશે, નેચર કંપનીનો ચેન્જ થઈ જશે ને તો તમારા પ્રોફિટ ને લોસમાં તમને ઘણો બધો તમને ડિફરન્સ જોવા મળશે. કઈ રીતે, તમે અહીંયા તમને જેટલો પ્રોફિટ થાય તમારો નેચર છે આ ટાઈપનું ને તમે છે ટૂંકમાં કેમિકલ ટાઈપની બધી વસ્તુ તમે પ્રોડક્ટ બનાવી શકો છો અને તમે જાઓ છો હવે ઇલેક્ટ્રોનિક્સ નેચરની કંપનીની અંદર, તો શું થશે કે અહીંયા જે પ્રોફિટ થયું એ પ્રોફિટ તમે બધું ત્યાં લઈ જાઓ છો, ત્યાં લગાવશો, ત્યાં તમારું હજી ફર્સ્ટ ટાઈમ છે કોઈ કસ્ટમર જે છે એ શું કરશે, વેલ એસ્ટાબ્લિશ વસ્તુને સૌથી પહેલાં પરચેસ કરશે, બીજી વસ્તુને નહીં. અત્યારે જો તમે આપણે આમ એક્ઝામ્પલ લેવા જઈએ તો મિડલ ક્લાસ લોકો જે વધારે પડતી પ્રિફર કઈ કરે, મારુતિ સુઝુકી અને તમે હ્યુન્ડાઈને કહી શકો છો. ફોર વ્હીલ સેગમેન્ટમાં આપણે વાત કરીએ તો હવે ત્યાં લેન્ડ રોવર છે, તો લેન્ડ રોવર શું છે કે ભાઈ એ નાના બજેટમાં તો બનેલી નથી. પછી જે તમે ફોર્ચ્યુનર લઈ શકો, તો એવી બધી જે ફોર વ્હીલર એ અપર મિડલ ક્લાસ માટેની બનેલી છે અથવા તો અપર ક્લાસ માટેની બનેલી છે. તો આ શું થાય, નેચર ઓફ ધી ઇન્ડસ્ટ્રી જો ચેન્જ થશે તો ઘણી બધી ઇફેક્ટ થશે જે તે કંપનીને. પણ અમુક વાર શું થાય આનાથી વાઇસ વર્સા ઇફેક્ટ પણ થતી હોય. એમાં તમે એક્ઝામ્પલ લઈ શકો સેમસંગનું. સેમસંગ મેઇન કંપની છે કન્સ્ટ્રક્શન માટેની. દુનિયાની આ વર્લ્ડની જે છે સેકન્ડ હાઈએસ્ટ જે બિલ્ડિંગ જે છે સેમસંગે કન્સ્ટ્રક્ટેડ કરેલી છે. તો સેમસંગ જો એક સેગમેન્ટમાં પણ છે ટૂંકમાં કન્સ્ટ્રક્શન લાઇનની અંદર, અને બીજું એનું સેગમેન્ટ છે ઇલેક્ટ્રોનિક્સ માર્કેટ. ટીવી છે, ફ્રીજ છે, વોશિંગ મશીન છે, સાઉન્ડ બાર છે, મીન્સ કે હોમ થિયેટર છે, મોબાઈલ છે. તો આ બધી વસ્તુ જો સેમસંગ બનાવે છે તો શું થયું, સેમસંગના નેચર ભલે બંને અલગ અલગ હોય પણ સેમસંગ મેનેજ કરીને બંને વસ્તુને ચાલે છે. તો એક નેચર ઓફ ઇન્ડસ્ટ્રી જે રહ્યો એ પણ એક અફેક્ટિંગ ફેક્ટર થઈ શકે ડિવિડન્ડ ડિસિઝનમાં. એજ ઓફ ધી કંપની. કંપનીની એજ કેવી છે, એજ ઓફ ધી કંપની એટલે કઈ રીતે, કંપની જેટલી જૂની હશે એટલી કંપનીની ગુડવિલ વધારે સારી હશે, અને ગુડવિલ જો સારી હશે તો ઓટોમેટિક શેરની પ્રાઇસ વધારે હાઈ હશે. શેરની પ્રાઇસ હાઈ જશે તો શું થશે, કંપની પાસે ઇન્વેસ્ટમેન્ટ વધારે આવશે, ઇન્વેસ્ટમેન્ટ કંપની પાસે વધારે આવશે તો કંપની છે સારી રીતે વધારે સારી રીતે છે બિઝનેસ રન કરી શકશે.
હવે કોઈ કંપની ટાટા જેવી તમે એક્ઝામ્પલ લઈ લો, ટાટા છે, રિલાયન્સ છે, તો એ બધી હવે થોડીક આમ વોલ્ટેજ કંપની આપણે એને કહી શકીએ. તો એવી કંપની શું કરી શકે કે એ કંપની જો ડિવિડન્ડ બહાર પાડે ને તો એને પોસાય, વાંધો ના આવે. શું કામ? તો કે એની ગુડવિલ એવી છે માર્કેટની અંદર કે એ પછી છે એ સ્ટેજ સાથે થોડુંક મેચઅપ કરી લે. કોઈ કંપનીને હજી 3 થી 4 વર્ષ જ થયા હોય, ગુડવિલ એની હોય નહીં, એના શેરની પ્રાઇસ એ 2 થી 3 રૂપિયા જેવી ચાલતી હોય, તો એ લોકો ડિવિડન્ડ ડિસિઝન માટે છે એ ના જઈ શકે. તો એક એ જ જે કંપનીની છે એ પણ એક અમે ફેક્ટર અફેક્ટિંગ કહી શકીએ ડિવિડન્ડ ડિસિઝન માટે. નેક્સ્ટ છે ટેક્સેશન પોલિસી. હવે જો ટેક્સેશન પોલિસી રહી એ કેના પર ડિપેન્ડ કરે? એ જે તે ગવર્મેન્ટ ઉપર ડિપેન્ડ કરે. કઈ ગવર્મેન્ટ છે કેટલો ટેક્સ કઈ વસ્તુ ઉપર રાખે છે. આપણે જે એક્ઝામ્પલ લઈએ 31 ડિસેમ્બર 2021 સુધી, એની પહેલાં ટૂંકમાં ડિસેમ્બરની અંદર, આપણે ડિસેમ્બર 2021માં ગવર્મેન્ટે છે જીએસટી કીધેલું હતું કે ભાઈ 1 જાન્યુઆરી 2022થી છે જે કપડાં છે એના ઉપર પણ 12% જીએસટી લાગી જશે 5%ની જગ્યાએ. તો એ શું થયું કે ટેક્સેશન પોલિસીની અંદર ચેન્જ થયો. હવે કોઈ કાપડ મેકિંગ મીન્સ કે કોઈ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હશે એને શું થશે, એના પ્રોફિટમાં એટલું ટૂંકમાં એનો પ્રોફિટ છે એટલું ડિક્રીઝ થઈ જશે. એનાથી શું થશે કે એની પાસે પ્રોફિટ ઓછો હશે, ડિવિડન્ડની નહીં દઈ શકે. તો ટેક્સેશન પોલિસી પણ છે એક મેઇન એક ઇમ્પોર્ટન્ટ રોલ આપણે કહી શકીએ જે ભાગ ભજવે ફેક્ટર અફેક્ટિવ. કંટ્રોલ ફેક્ટર. કંટ્રોલ ફેક્ટર એટલે કઈ રીતે? અમુક કંપની એવી હોય, બરોબર છે, તો એના ઉપર એની જે કોસ્ટ ઓફ પ્રોડક્શન હોય અથવા પ્રોડક્શન કોસ્ટ તમે કહી શકો એ શું થોડી વધારે પડતી હાઈ હોય, તો એના ઉપર એનો કંટ્રોલ ઓછો હોય. જો કંટ્રોલ તમારો ઓછો હશે તમારા પ્રોડક્શન ઉપર, બરોબર છે, પ્રોડક્શન કોસ્ટ ઉપર, કોઈ યુનિટ બનાવતા તમને છે 12 રૂપિયાનો ખર્ચો આવે છે, 1 યુનિટ બનાવવા તમને 12 રૂપિયાનો ખર્ચો આવે છે અને તમે એને વેચો છો 15 રૂપિયામાં, તો તમારો પ્રોફિટનું માર્જિન 3 થઈ ગયો. પણ જો કંટ્રોલ નથી એટલા માટે બહાર આવે છે. હકીકત એ છે 8 કે 9 રૂપિયા સુધી આવવું જોઈએ. તો જેટલી કોસ્ટ ઓફ પ્રોડક્શન તમારી હતી તો પ્રોડક્શન કોસ્ટ વધશે એટલું પ્રોફિટનું માર્જિન તમારું નાનું થતું જશે અને પ્રોફિટ ઓછું થશે તો તમે ડિવિડન્ડ દઈ શકો એમ પોઝિશનમાં ના આવી શકો. તો ધીસ ઇઝ ઇટ. નેક્સ્ટ છે લિક્વિડિટી પોઝિશન. હવે જો કોઈ કંપની છે લિક્વિડિટી તરફ જતી હોય, આપણે વર્કિંગ કેપિટલમાં મેં તમને કરાવેલું હતું કે કોઈ પણ કંપનીની લાયબિલિટી છે એ વધારે હશે અસેટ કરતાં, તો શું થશે? એ કંપની જે ધીરે ધીરે લિક્વિડિટી તરફ જતી જશે. અસેટ અને લાયબિલિટી બંને આમ એક લેવલની અંદર ચાલતા હશે તો કોઈ પણ કંપની જે પ્રોબ્લેમ નહીં થાય. અસેટ વધારે હશે લાયબિલિટી કરતાં તો પણ વાંધો નથી. પણ ઇફ કરંટ લાયબિલિટી ઓર લાયબિલિટી ઓફ ધ પર્ટિક્યુલર કંપની ઇઝ મોર ધેન ધેર અસેટ, કોઈ પણ કંપનીની લાયબિલિટી છે એ વધારે હશે એની અસેટ કરતાં જે તે કંપનીની, તો શું થશે? એ કંપની ધીરે ધીરે લિક્વિડિટી તરફ જશે. લિક્વિડિટી તરફ જશે એટલે સૌથી પહેલાં તો ક્વેશ્ચન ક્યાં આવે? તમને જે પ્રોફિટ છે એમાંથી પહેલાં તમારી લાયબિલિટીને પે કરો, તમારા ક્રેડિટર્સને બધાને પે કરવાનું ચાલુ કરો. એને તમે પે કરશો, બેંક ઓવરડ્રાફ્ટ હોય તો એને તમે પે કરો, આ બધી વસ્તુ પે કરો. એના પછી જો પ્રોફિટ વધે તો તમે છે ડિવિડન્ડ માટે જઈ શકો. જનરલી શું થાય, જે કંપની લિક્વિડિટી તરફ જતી હોય એ પછી ડિવિડન્ડ આપવાનું બંધ કરી દે. એનું એક જ રીઝન છે, શું કામ? તો કે એની પોઝિશન અત્યારે એવી નથી, પ્રોફિટ મેકિંગ નથી. કદાચ જો પ્રોફિટ અર્ન કરતી હોય તો એની લાયબિલિટી એટલી વધારે હોય કે એને પે કરવામાં જેનો પ્રોફિટ બધો રાઇટ ઓફ થઈ જાય. નેક્સ્ટ છે એજન્સી કોસ્ટ. એજન્સી કોસ્ટ એટલે આપણે શું કહી શકીએ કે કોઈ પણ કંપની હોય, બરોબર છે, તો એ શું કરતી હોય કે એવી કઈ જાતની ટૂંકમાં કોન્ટ્રાક્ટ આપી દીધો હોય. હવે કોઈ સમજી લો રિલાયન્સ કંપની હોય તો એની અંદર જેટલા પણ કોમ્પ્યુટરના ટૂંકમાં જેટલી પણ આવી મશીનરીને બધું હોય તો એ શું કરશે? તો કે એ છે એને ગમે તે પર્ટિક્યુલર કંપનીને કોન્ટ્રાક્ટ આપી દેશે. હવે એ જો તમે આટલા માટે જ છે ગવર્મેન્ટ કાંઈ પણ કામ કરવું હોય તો પેલા ટેન્ડર મંગાવે. એનાથી શું થશે? ટેન્ડરથી ટેલી કરશે કે ભાઈ કયા કોન્ટ્રાક્ટરની પ્રાઇસ જે છે એ ઓછી છે અને સામે ક્વોલિટી એ જે તે કોન્ટ્રાક્ટર છે એ કેવી આપણને આપશે. એટલા માટે ટેન્ડર મંગાવવામાં આવે જેના દ્વારા છે એ પ્રોપર અમાઉન્ટની અંદર રૂપિયો ખર્ચ થાય અને પ્લસમાં વર્ક પણ સારું મળી રહે. નેક્સ્ટ છે બિઝનેસ રિસ્ક. હવે જો અમુક કંપની એવી હોય કે જે છે રિસ્ક ટેકિંગ કંપની હોય, રિસ્ક લેવામાં વધારે પડતું એ લોકો માનતા હોય, તો શું થાય કે અમુક જે રિસ્ક ટેકિંગ કંપનીઝ હોય તો એ શું કરશે કે રિસ્ક લઈ લેશે. પણ અમુક વાર રિસ્ક લેવામાં કેવું હોય કે પ્રોફિટ પણ થાય અને લોસ પણ થાય. તો પ્રોફિટ થાય તો કંપની માટે સારું છે, પણ બિઝનેસ રિસ્કને તમે લોસના પોઈન્ટ ઓફ વ્યૂથી જોવો તો શું થાય કે જેટલો પ્રોફિટ હોય એ પણ સામે લોસમાં કન્વર્ટ થઈ જાય ઓટોમેટિક, જ્યારે જો રિસ્ક એક ટાઈપને લેતી હોય તો. મેં તમને હમણાં મેં એક્ઝામ્પલ આપ્યું હતું કે સમજી લો કે ભાઈ તમે એક્ઝામ્પલ લઈ શકો નોકિયા છે, તો નોકિયા સ્માર્ટફોન બનાવતી કંપની છે. એ લોકો ઈચ્છા કરે કે ભાઈ અમારે છે હવે ઇલેક્ટ્રોનિક્સ માર્કેટમાં તમારે ટ્રાન્સફર થવું છે, ટીવી અમારું બનાવવું છે, તો એ શું કરે છે કે રિસ્ક લેશે.
એ વેલ એસ્ટાબ્લિશ કંપની થઈ ગઈ છે પોતે, સમજી લો સપોઝ એક્ઝામ્પલ તરીકે કે ટેલિકમ્યુનિકેશન મીન્સ કે મોબાઈલ બનાવતી કંપની નોકિયા છે. હવે એ લોકો ઈચ્છા કરે કે ભાઈ અમારે વોશિંગ મશીન હતો તો ટીવી બનાવવું છે નોકિયાનું, તો શું થશે? એ લોકો રિસ્ક એને લેવું પડશે. હવે ચાલો રિસ્ક લીધું, બિઝનેસ ચેનલ આખા કે ચાલુ કર્યું, બધું કર્યું, પણ ટીવી જે છે એ સેલ આઉટ થયા નહીં, જો એવું પરફોર્મન્સ આવ્યું નહીં, તો શું થશે? જે મોબાઈલ દ્વારા જેટલો પ્રોફિટ કમાય છે એ આના લોસની સામે બધું રાઇટ ઓફ થઈ જશે, તો ડિવિડન્ડ છે એ નોકિયાના શેર હોલ્ડર્સને મળશે નહીં. ફેક્ટર અફેક્ટિંગ હતા. તો આજના લેક્ચરની અંદર આપણે ફેક્ટર અફેક્ટિંગને બધું જોયું. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આગળ ટાઈપ્સ ઓફ ડિવિડન્ડ ડિસિઝન ને બધું જોશું. થેન્ક યુ વેરી મચ.